गद्य नंबर आठमू आप चालत एने तमने एक फकरो मैं शीखवाड़ो त्यार पछी आगे फकरो है यगनों फकरो आप जुए पाठ नंबर आठ साक्षी भूत मनुष्य साक्षी बनेलो मणस पेज नंबर पत्रीस अँ थी पकड़ो जो पुनित एले कि पुनित कह प्रथम कार्य एले कि पहलू कार्य दुखानुभूति एले कि दुखनी अनुभूति अस्थि एले कि प्रथम कार्य दुखानुभूति अस्थि पहलू कार्य दुखनी अनुभूति है मनुष्य एम एले कि मनुष्य दुखे एले कि दुख थी दुखी तो एले कि दुखी भवितुम एले कि अर्हति भवितुम अर्हति एले कि थई शके छे च अने सुखे एले कि सुखे थी सुखी तले के सुखी मनुष्य ज दुख थी दुखी थई शके छे अने सुख थी सुखी अतः आथी दुर्घटनाया एले कि दुर्घटनाओ थी अतः तो घटनाओ थी पीड़ाग्रस्त एले कि पीड़ा थी घेरायेला पीड़ाग्रस्त एले हूँ पीड़ा थी घेरायेला दुखीतम जन्म दुखीतम एले दुखी जन्म एले कि मणस ने दृष्ट्वा एले कि जोईने मनुष्य एले कि मनुष्य दुखानुभूति एले कि दुखनी अनुभूति करण्या भवती एले कि करवानी होय छे आथी ज घटना वडे पीड़ा थी घेरायेला दुखी मणस ने जोईने मणसे दुखनी अनुभूति करवानी होय छे यह खलु ले जे खरेखर एतादृश्यम एटले के आवु जीवम एटले के जीवन जे खरेखर आवु जीवम एटले के जीवने पश्चन एटले के जोतो हो अपी एटले छोवा छता पण दुखम एटले दुख न अनुभवती एटले अनुभवतो नथी जे खरेखर एवा जीवम एले कि जीवने पश्चन आप एले कि जोतो होवा छता पण दुखम एले कि दुख न अनुभवती अनुभवतो नथी सह मनुष्य नास्ती सह एले ते मनुष्य एले कि मनुष्य नास्ती एले कि नथी ते मनुष्य नथी अपी एले कि पण तू एले कि ते पण ते प्रस्तर एव एले कि पत्थर छे पण ते पत्थर ज छे यतो ही एले कि केम के प्रस्तर एले कि पत्थर कदापि एले क्यारे पण अन्यस्य एले कि बीजानू दुखम एले दुख न अनुभवती अनुभवतो नथी केम के पत्थर क्यारे पण बीजानू दुख अनुभवतो नथी आटलो फकरो पाछो जो प्रथम कार्य दुखानु अनुभव अनुभूति अस्ति पहलू कार्य छे दुखनी अनुभूति पहलू कार्य छे दुखनी अनुभूति मनुष्य एव दुखेन दुखित भवितुम अर्हति च सुखेन सुखित मनुष्य दुखथी दुखी थई शके छे अने सुखथी सुखी अतः दुर्घटनाया पीड़ाग्रस्तम दुखितम जनम दृष्ट्वा मनुष्येन दुखानुभूति करण्या भवति आथी दुर्घटनाथी पीड़ायेला आथी दुर्घटनाथी पीड़ायेला दुखी मणस ने जोईने दुखनी अनुभूति करवी जोईए यह खलु एतादृशं जीवम पश्यमपि दुखम न अनुभवति स मनुष्य नास्ति अपितु स प्रस्तर एव जे खरेखर एवा जीवने जोतो होवा छता पण दुख अनुभवतो नथी ते मनुष्य नथी पण ते पत्थर ज छे यतो हि प्रस्तर कदापि अन्यस्य दुखम न अनुभवती केम के पत्थर क्यारे पण बीजानु दुख अनुभवतो नथी सुनीत यथार्थम भव ना आह भव एले तमे यथार्थम एले के बराबर आह एले के कहो छो तमे बराबर कहो छो तमे बराबर कहो एम
મયા આપી એટલે મેં પણ, બહુધા લે મોટે ભાગે, મેં પણ મોટે ભાગે, અપરિચિતમ દુર્ઘટનાગ્રસ્તમ જન્મ પશ્યતા દુઃખમ અનુભૂતમ અસ્તિ. મેં પણ મોટે ભાગે દુર્ઘટનાથી ઘેરાયેલા અપરિચિતમ એટલે અજાણ, અજાણ જન્મ એટલે માણસને પશ્યતા એટલે કે જોતા, પશ્યતા એટલે કે જોતા, દુઃખમ એટલે દુઃખ, અનુભૂતમ અસ્તિ એટલે અનુભવ્યું છે. મેં પણ મોટે ભાગે દુર્ઘટનાથી ઘેરાયેલા અથવા દુર્ઘટનાથી પીડાયેલા અપરિચિત વ્યક્તિને અથવા અપરિચિત માણસને જોતા દુઃખ અનુભવ્યું છે. દ્વિતીય કાર્ય કિમ અસ્તિ એટલે બીજું કાર્ય શું છે એમ કહે છે. સુનિત કહે છે, તમે બરાબર કહો, મેં પણ મોટે ભાગે દુર્ઘટનાથી ઘેરાયેલા અજાણ માણસને જોતા દુઃખ અનુભવ્ય છે. બીજું કાર્ય શું છે એમ કહે. દ્વિતીય કાર્ય એટલે બીજું કાર્ય તું એટલે કે તો દ્વિતીય કાર્ય તું એટલે કે બીજું કાર્ય તો કર્તવ્ય એટલે કે કર્તવ્યને નિર્વાહ એટલે કે પૂર્ણ કરવાનું છે. બીજું કાર્ય તો કર્તવ્યને પૂર્ણ કરવાનું છે. દુર્ઘટનાગ્રસ્ત એટલે દુર્ઘટનાથી ઘેરાયેલા, જન એટલે માણસને, સદ્ય એટલે તરત જ, એવ એટલે કે જ, ઔષધાલયમ આશ્રિત, ઔષધાલયમ એટલે કે દવાખાને આશ્રિત કર્ણીય ભવતી એટલે કે પહોંચાડવાનો હોય છે. દુર્ઘટનાથી ઘેરાયેલા માણસને તરત જ દવાખાને પહોંચાડવાનો હોય છે. યેન એટલે જેથી, તસ્ય એટલે તેની, ઉચિતમ એટલે યોગ્ય, ઉપચાર એટલે સારવાર, શ્યાત એટલે કે થાય, જેથી તેની યોગ્ય સારવાર થાય. તત્ર એટલે ત્યાં, સંગત્ય એટલે કે જઈને, કદાચિત એટલે ક્યારેક, તસ્મ એટલે તેને, રક્તસ્ય એટલે લોહીની, આવશ્યકતા એટલે કે જરૂરિયાત, ભૌતિ એટલે હોય તો, ચેત એટલે હોય તો, સ્વકીયમ એટલે કે પોતાનું, રક્તમ અપેલ લોહી પણ, તસ્મ એટલે તેને, દાતવ્યમ એટલે કે આપવું જોઈએ. ત્યાં જઈને ક્યારેક તેને જો લોહીની જરૂરિયાત હોય તો તેને પોતાનું લોહી આપવાનું હોય છે, આથી આપવું જોઈએ. તસ્ય પરિવાર એટલે કે તેના પરિવારમાં સૂચના એટલે સૂચના, દાતવ્ય ભવતીને આપવાની હોય છે, તેના પરિવારમાં સૂચના આપવાની હોય છે. યેન એટલે જેથી, તસ્ય એટલે તેના પરિવારજન એટલે કે પરિવારના લોકો, પરિવારના સભ્યો, ઔષધાલયમ એટલે દવાખાને આગત્ય એટલે આવીને, તસ્ય એટલે તેના, વિશેષ એટલે કે ખાસ, સહાયો એટલે સહાયક, ભવે તેને બની શકે. તેના પરિવારમાં સૂચના આપવાની હોય છે જેથી તેના પરિવારના સભ્યો દવાખાને આવીને તેના ખાસ સહાયક બની શકે. દુર્ઘટનાયા એટલે દુર્ઘટનાના, સાક્ષીને એટલે કે સાક્ષી, મનુષ્યસ્ય એટલે મનુષ્યનું, એતાદૃશમ એટલે આવું, કર્તવ્યમ એટલે કે કર્તવ્ય છે. દુર્ઘટનાના સાક્ષી મનુષ્યનું આવું કર્તવ્ય છે. સર્વે એટલે બધા, મનુષ્ય એટલે માણસોએ અથવા મનુષ્યોએ, અશ્ય એટલે કે આ, કર્તવ્યશ્ય એટલે કે કર્તવ્યને નિર્વાહ કરણીયમ એ એટલે કે બજાવવાનું જ હોય છે. બધા મનુષ્યોએ આ કર્તવ્ય બજાવવાનું જ હોય છે. આખો ફકરો પાછો જુઓ. પુનિત કહે છે, દ્વિતીય કાર્ય તું કર્તવ્યશ્ય નિર્વાહ, બીજું કાર્ય તો કર્તવ્યને પૂર્ણ કરવાનું છે. દુર્ઘટનાગ્રસ્ત જન સદ્ય એવ ઔષધાલયમ આશ્રિત કરણીય ભવતિ યેન તસ્ય ઉચિત ઉપચાર સ્યાત. દુર્ઘટનાથી ઘેરાયેલા માણસને તરત જ દવાખાને પહોંચાડવાનો હોય છે જેથી તેની યોગ્ય સારવાર થાય. તત્ર સંગત્ય કદાચિત તસ્મય રક્તસ્ય આવશ્યકતા ભવતિ ચેત સ્વકીયમ રક્તમ અપી તસ્મય દાતવ્યમ ભવતિ. ત્યાં જઈને ક્યારેક જો તેને લોહીની જરૂરિયાત હોય તો
તેને પોતાનું લોહીપણ આપવાનું હોય છે। તસ્ય પરિવારે સૂચના દાતવ્યા ભવતિ યેન તસ્ય પરિવારજનઃ ઔષધાલયમ આગત્ય તસ્ય વિશેષ સહાયો ભવેત। તેના પરિવારમાં સૂચના આપવાની હોય છે જેથી તેના પરિવારના સભ્યો દવાખાને આવીને તેની અથવા તેના ખાસ સહાયક બની શકે। દુર્ઘટનાયા સાક્ષીણ મનુષ્યસ્ય એતાદૃશં કર્તવ્યમ। દુર્ઘટનાના સાક્ષી મનુષ્યનું આવું કર્તવ્ય છે। સર્વે મનુષ્ય હિ અસ્ય કર્તવ્યસ્ય નિર્વાહ કરણીય એવ। બધા માણસોએ આ કર્તવ્ય બજાવવાનું જ હોય છે। ત્યાર પછી આગળનો ફકરો જો। સુનિત પૂછે છે તૃતીયમ કાર્યમ કિમ અસ્તિ, ત્રીજું કાર્ય શું છે? યત એટલે જે, ઘટનાયા એટલે કે દુર્ઘટનાના, સાક્ષી એટલે સાક્ષી, મનુષ્ય એટલે મનુષ્ય અથવા તો માણસ, આચરે એટલે આચરે છે। ત્રીજું કાર્ય શું છે? જે ઘટનાના સાક્ષી મનુષ્ય આચરે છે। ઉનીત તૃતીયમ કાર્યમ બોધ પ્રાપ્તિ અસ્તિ, ત્રીજું કાર્ય બોધની પ્રાપ્તિ છે। મનુષ્યને એટલે મનુષ્ય સદૈવ એટલે હંમેશા જ બોધ પ્રાપ્ત એટલે કે બોધ પ્રાપ્તિનો પ્રયત્ન એટલે કે પ્રયત્ન કરણીયો ભવતિ એટલે કે કરવાનો હોય છે। મનુષ્ય હંમેશા બોધ પ્રાપ્તિનો પ્રયત્ન કરવાનો હોય છે। યદા વયમ એટલે જ્યારે આપણે કશ્યચિત એટલે કોઈ દુર્ઘટના એટલે કે દુર્ઘટનાના સાક્ષીના એટલે કે સાક્ષી ભવાન એટલે બનીએ છીએ, તદા એટલે ત્યારે કર્તવ્યમ સમાચરંત, કર્તવ્યનું પાલન કરતા, દુઃખમ અનુભવંત, દુઃખ અનુભવતા, તસ્યા એટલે કે તે દુર્ઘટનાયા એટલે કે દુર્ઘટનાના દુર્ઘટનામાંથી કશ્ચિત એટલે કે કોઈક બોધમ અપીને બોધ પણ પ્રાપ્તમ અરહમ એટલે કે પ્રાપ્ત કરીએ છીએ। જ્યારે આપણે કોઈક દુર્ઘટનાના સાક્ષી બનીએ છીએ ત્યારે કર્તવ્યનું પાલન કરતા અને દુઃખ અનુભવતા તે દુર્ઘટનામાંથી કોઈક બોધ પણ પ્રાપ્ત કરીએ છીએ, બોધ પણ મેળવીએ છીએ। વિના કારણ એટલે કે કારણ વગર દુર્ઘટના ન ભવતી, ઘટના બનતી નથી, દુર્ઘટના થતી નથી, કારણ વગર દુર્ઘટના થતી નથી। તસ્ય એટલે તેમાં, કશ્યચિત એટલે કે કોઈક, જનસ્ય એટલે કે વ્યક્તિની ત્રુટિ એટલે કે ભૂલ, કારણમ ભવતી એટલે કે કારણ હોય છે, તેમાં કોઈક વ્યક્તિની ભૂલ કારણ હોય છે। સા ત્રુટિ જ્ઞાતવ્યા, તે ભૂલ જાણવી જોઈએ। તદ અનંતરમ એટલે કે ત્યાર પછી, તાદૃશ્યમ એટલે કે તેવી, ત્રુટિમ એટલે કે ત્રુટિ એટલે કે ભૂલ, અહમ એટલે હું, કદાપી એટલે ક્યારે પણ, ન કરીશ્યામી એટલે કે હું નહીં કરું, ઈતિલે એવો બોધો આપેલે બોધ પણ પ્રાપ્તવ્ય એટલે કે પ્રાપ્ત કરવો જોઈએ, મેળવવો જોઈએ। તે ભૂલ જાણીને, તે ભૂલ જાણવી જોઈએ, ત્યાર પછી તે ભૂલ હું ક્યારે પણ નહીં કરું એવો બોધ પણ પ્રાપ્ત કરવો જ જોઈએ। સુનિત, સુનિત એટલે સાધુ, કથિતમ ભવતા, તમે બરાબર કહ્યું છે, કહો છો। ઘટનાયા સાક્ષીના સંત, દુર્ઘટનાના સાક્ષી થઈને કર્તવ્ય એટલે કે કર્તવ્યનું નિર્વાહન તો અપી એટલે નિર્વાહ કરતા રહીને દુઃખમ અનુભવંતો અપી, દુઃખનો અનુભવ કરતા, યદી એટલે જો, વયમ એટલે કે આપણે બોધ પ્રાપ્ત એટલે કે બોધપાઠ ન પ્રાપ્ત એટલે કે પ્રાપ્ત કરીએ નહીં, તદા એટલે ત્યારે, વયમ એટલે કે આપણે મનુષ્ય નશ્મ, મનુષ્યો નથી। સુનિત કહે છે તમે બરાબર કહો છો, દુર્ઘટનાના સાક્ષી થઈને કર્તવ્યનો નિર્વાહ કરતા રહીને દુઃખનો અનુભવ કરતા બોધ પાઠ પ્રાપ્ત કરીએ નહીં તો આપણે મનુષ્યો નથી। તો આ પાઠનો ફકરો પાછો જોઈએ। સુનિત કહે છે ત્રીજું કાર્ય છે, ત્રીજું કાર્ય શું છે? જે ઘટનાના સાક્ષી મનુષ્ય આચરે છે, કરે છે। પુનિત, ત્રીજું કાર્ય છે બોધ પ્રાપ્તિનું, બોધ પ્રાપ્તિ, મનુષ્યએ જ હંમેશા બોધ પ્રાપ્તિનો પ્રયત્ન કરવો જ જોઈએ, કરવાનો હોય તો કરવો જોઈએ। જ્યારે આપણે કોઈ દુર્ઘટનાના સાક્ષી બનીએ છીએ ત્યારે કર્તવ્યનું પાલન કરતા, કર્તવ્યનું આચરણ કરતા અને દુઃખ અનુભવતા તે દુર્ઘટનામાંથી કોઈક બોધ પણ પ્રાપ્ત કરીએ છીએ, કારણ વગર દુર્ઘટના થતી નથી, બનતી નથી।
ત્યાં કોઈક વ્યક્તિની ભૂલ કારણ બને છે, તેમાં કોઈક વ્યક્તિની ભૂલ કારણ બને છે, તે ભૂલ જાણવી જોઈએ, ત્યાર પછી તેવી ભૂલ હું નહીં કરું એવો બોધ પણ પ્રાપ્ત કરવો જોઈએ. સુનિત કહે, તમે બરાબર કહો છો. ઘટનાના સાક્ષી થઈને કર્તવ્યનો નિર્વાહ કરતા રહીને દુઃખનો અનુભવ કરતા બોધ પ્રાપ્ત કરીએ નહીં તો આપણે બધા મનુષ્યો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે પાઠ નંબર 8 પૂરો કર્યો. પાઠ નંબર 8 અંદર તમારા આખા પાઠનું ભાષાંતર લખવાનું, પછી શબ્દો અઘરા અઘરા જે શબ્દ લાગે ગુજરાતીમાં પીપળીમાંથી લખવાના, અને સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, 2, 3, 4, 5, 6, 7, 8 ટોટલ 1-8 સ્વાધ્યાયના પ્રશ્ન તમારે લખવાનો. તો આ પાઠ 8 આજે પૂરો કરીએ છીએ.